કેમ છો બાળકો મજામાં મારું નામ ભરતભાઈ કાકડિયા ગાંધીનગરથી વાત કરું છું આગળ મેં બે ત્રણ લેક્ચરો ભણાવેલા છે જે એકાઉન્ટ વિષય ઉપર ભણાવેલા છે આજે એક નવા વિષય ઉપર આપણે ચર્ચા કરીશું આંકડાશાસ્ત્ર ધોરણ 12 કોમર્સ આંકડાશાસ્ત્રમાં મુખ્ય બે ભાગ છે એમાંથી પહેલા ભાગમાં બીજા નંબરનું ચેપ્ટર એટલે સુરેખ સહસંબંધ અહીંયા બોર્ડ ઉપર લખેલું છે સુરેખ સહસંબંધ સુરેખ સહસંબંધ ધોરણ 12 કોમર્સ ની અંદર 12 માર્ક નું છે આજે સંપૂર્ણ આપણે થિયરી ભણીશું સુરેખ સહસંબંધ ની થોડી થિયરી આજે ભણીશું આપણે ચલો સહસંબંધ એટલે શું ધ્યાન આપજો બાળકો એકદમ સરળ સહસંબંધ એટલે શું પૈકી કોઈ પણ બે ચલ ધોરણ 12 માં આપણે બે ચલ ભણવાના છે એક ચલ નિરપેક્ષ બીજો ચલ સાપેક્ષ એટલે કે એક ચલ સ્વતંત્ર બીજો ચલ આધારિત ફરીથી એક ચલ x બીજો ચલ y આપણી જોડે કેટલા ચલ છે બે ચલ પૈકી કોઈ પણ બે ચલ વચ્ચે પ્રત્યક્ષ કે પરોક્ષ એટલે કે સીધો કે આડકતરો પ્રત્યક્ષ કે પરોક્ષ બહુ અગત્યનું લખેલું છે કાર્યકારણનો સંબંધ હોય એકદમ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો ઘણી વાર બોર્ડમાં પૂછાય છે કાર્ય કારણનો સંબંધ એટલે શું એકદમ સરળ છે એની વ્યાખ્યા સહસંબંધની વ્યાખ્યાની અંદર જ આવી જશે કાર્ય કારણનો સંબંધ એટલે શું ધ્યાન આપો એક ચલની કિંમતમાં થતી વધઘટની અસર બીજા ચલ પર પડે એટલે કે એક ચલ વધે તો બીજો ચલ પણ વધે એક ચલ વધે તો બીજો ચલ ઘટે એક ચલમાં જો વધારો ઘટાડો થાય તો તેની અસર બીજા ચલ પર પડે તો તે બે ચલ વચ્ચે કાર્યકારણનો સંબંધ કહેવાય એકદમ સરળ કાર્યકારણનો સંબંધ એટલે શું થાય એક ચલની કિંમતમાં થતી વધઘટની અસર બીજા ચલ પર પડે પછી તે સમાન દિશામાં હોય કે વિરુદ્ધ દિશામાં હોય બહુ અગત્યનું છે સમાન દિશા અને વિરુદ્ધ દિશા સમાન દિશા એટલે શું વિદ્યાર્થી મિત્રો જો એક ચલ વધે તો બીજો ચલ પણ વધે એક ચલ ઘટે તો બીજો ચલ પણ ઘટે એને સમાન દિશા કહેવાય વિરુદ્ધ દિશા એટલે શું એક ચલ વધે તો બીજો ચલ ઘટે એક ચલ ઘટે તો બીજો ચલ વધે એને વિરુદ્ધ દિશા કહેવાય સમાન દિશામાં હોય કે વિરુદ્ધ દિશામાં હોય તો તે બે ચલ વચ્ચે સહસંબંધ કહેવાય એક વ્યાખ્યામાં ઘણું બધું વિદ્યાર્થી મિત્રો આવી જાય છે સહસંબંધ એટલે શું પૈકી કોઈ પણ બે ચલ એટલે સાપેક્ષ ચલ અને નિરપેક્ષ ચલ કોઈ પણ પૈકી બે ચલ વચ્ચે પ્રત્યક્ષ કે પરોક્ષ સીધો કે આડકતરો કાર્યકારણનો સંબંધ હોય કાર્યકારણનો સંબંધ હોય કાર્યકારણનો સંબંધ એટલે શું તો એકદમ ધ્યાન આપો એક ચલની કિંમતમાં થતી વધઘટની અસર બીજા ચલ પર પડે
તો તે બે ચલ વચ્ચે કાર્યકારણનો સંબંધ કહેવાય. બોર્ડની અંદર પૂછાય વિભાગ બીમાં કાર્યકારણનો સંબંધ એટલે શું થાય, તો એની વ્યાખ્યા એકદમ સરળ છે. એક ચલની કિંમતમાં થતી વધઘટની અસર બીજા ચલ પર પડે તો તે બે ચલ વચ્ચે કાર્યકારણનો સંબંધ કહેવાય. કાર્યકારણનો સંબંધ પછી તે સમાન દિશામાં હોય, સમાન દિશા એટલે બંને ચલ વધે કે બંને ચલ ઘટે, વિરુદ્ધ દિશા એટલે એક ચલ વધે તો બીજો ચલ ઘટે, એક ચલ ઘટે તો બીજો ચલ ઘટે, એને વિરુદ્ધ દિશા કહેવાય. તો તે બે ચલ વચ્ચે સુરેખ સહસંબંધ કહેવાય. હવે આપણે સહસંબંધના પ્રકારો જોઈશું. એકદમ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, સહસંબંધના પ્રકારો. સહસંબંધના મુખ્ય બે પ્રકાર છે. ધન સહસંબંધ અને ઋણ સહસંબંધ. સહસંબંધના મુખ્ય બે પ્રકાર, ધન સહસંબંધ અને ઋણ સહસંબંધ. ચલો ધન સહસંબંધ એટલે શું થાય? બે ચલમાં, બે ચલની કિંમતમાં સમાન દિશામાં ફેરફાર થાય તો તે બે ચલ વચ્ચે કયો સહસંબંધ કહેવાશે? ધન સહસંબંધ. ધન સહસંબંધ એટલે શું? તો બે ચલની કિંમતમાં સમાન દિશામાં ફેરફાર થાય. હમણાં આપણે વિદ્યાર્થી મિત્રો ભણી ગયા સમાન દિશામાં ફેરફાર થાય. સમાન દિશા એટલે આપણી જોડે બે ચલ છે, જો x વધે તો y પણ વધે, જો x ચલ ઘટે તો y ચલ પણ ઘટે. આને સમાન દિશામાં ફેરફાર થયો કહેવાય. જ્યારે ઋણ સહસંબંધ એટલે બે ચલની કિંમતમાં વિરુદ્ધ દિશામાં ફેરફાર થાય તો તે બે ચલ વચ્ચે ઋણ સહસંબંધ કહેવાય. કઈ દિશામાં ફેરફાર થવો જોઈએ? વિરુદ્ધ દિશા. ચલો વિરુદ્ધ દિશા કોને કહેવાય આપણે જોઈ લેશું. જો x ચલ વધે તો y ચલ ઘટે, અને વિરુદ્ધ દિશા કહેવાય. જો x ચલ ઘટે તો y ચલ વધે. સહસંબંધના મુખ્ય બે પ્રકાર છે, ધન સહસંબંધ, ઋણ સહસંબંધ. ધન સહસંબંધ એટલે સમાન દિશામાં ફેરફાર થાય, ઋણ સહસંબંધ એટલે વિરુદ્ધ દિશામાં ફેરફાર થાય. ખબર પડી કે વિદ્યાર્થી મિત્રો? જય હિન્દ. મળીશું ફરી આવતા લેક્ચરમાં. જય હિન્દ.